બેબી કેર સિરીઝ ડે 1. હું ડૉક્ટર પ્રવીણ પંડ્યા, મા ક્લિનિક ઠાસરા. શું બાળકને મસાજ કરવો જરૂરી છે? ઘણા લોકો માને છે કે રોજ મસાજ ન કરવાથી બાળકનો વિકાસ અટકી જાય છે, પરંતુ આ એક ગેરમાન્યતા છે. દરેક બાળક માટે મસાજ ફરજિયાત નથી. જો બાળક સ્વસ્થ હોય અને તંદુરસ્ત હોય તો હળવા હાથથી યોગ્ય રીતે નિષ્ણાતની સલાહ મુજબ મસાજ કરવામાં આવે તો તે આરામ કરી શકે છે, સારી ઊંઘ લઈ શકે છે અને માતા પિતા સાથેનો સ્નેહ વધારવામાં મદદરૂપ થઈ શકે છે. પરંતુ ખોટી રીતે કરેલો મસાજ નુકસાનકારક બની શકે છે. યાદ રાખો, મસાજ શરૂ કરતાં પહેલાં બાળરોગ નિષ્ણાતની અને યોગ્ય તજજ્ઞની સલાહ લેવી જરૂરી છે. આ હતી બેબી કેર સિરીઝ ડે 1. આવતીકાલે બેબી મસાજના ફાયદા, ક્યારે મસાજ કરવો અને ક્યારે ટાળવો એ સમજાવીશું. આ માહિતી સેવ કરો, કોમેન્ટ કરો અને વધુ આરોગ્ય માહિતી માટે મા ક્લિનિક ઠાસરાના આ પેજને ફોલો કરો. થેન્ક યુ.